ઘટના સામે આવી છે જેમાં પોલીસે મારમારીનો આક્ષેપ કરવામાં આવ્યો, શું આખી હકીકત છે? ગત 3/7/2023ના રોજ આજીડેમ પોલીસ સ્ટેશનના સરદાર વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં એક ઘરમાંથી લગભગ 40 થી 45 તોલા જેવું સોનું જે છે એ કોઈ ચોરી કરી ગયેલું હતું. આ ગુનાની તપાસમાં જે તમામ ટીમો લાગેલી હતી એમાંથી સીસીટીવીના શંકાના આધારે 2-4 માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા હતા અને તેમની પૂછપરછ ચાલુ હતી. તેમાંથી એક જે હતા એ આ ઠાકરસિંહભાઈ કુળજીભાઈ સોલંકી કરીને હતા, એ પણ હતા. અને પૂછપરછ બાદ તેમને પોલીસ સ્ટેશનથી જવા પણ દેવામાં આવેલા હતા. અને ત્યારબાદ જે બીજા જે આરોપી, જે મૂળ આરોપી હોઈ શકે છે શંકાશીલ માણસો, તેમની દિશામાં પણ તપાસ ચાલુ હતી. આ દરમિયાન આજરોજ સવારે એવી હોસ્પિટલથી જે છે એવી વર્દી મળી છે કે ભાઈ એક ભાઈ છે જે આ પોતે ઠાકરસિંહભાઈ કુળજીભાઈ સોલંકી કરીને તેઓ બેભાન અવસ્થામાં હોસ્પિટલ લાવવામાં આવેલા છે અને મૃત્યુ પામેલા છે. પરિવાર તરફથી એવો આક્ષેપ છે કે પોલીસ દ્વારા કોઈ મારામારી કરવામાં આવી છે અથવા ગંભીર રીતે મારવાને લીધે તેમનું મૃત્યુ થયેલું છે. પણ લગભગ 10 દિવસ પહેલાં જેઓ તેઓને પોલીસ સ્ટેશનથી પૂછપરછ કરીને છોડી દેવામાં આવેલા હતા અને ઇન્ક્વેસ્ટ ભરીને હાલ એમનું ફોરેન્સિક પંચ જે પીએમ છે એ પણ ચાલુ છે. એટલે જે પણ પીએમમાં હશે અથવા જો એમાં કોઈ એવા આક્ષેપોને જો સમર્થન મળતું હશે તો આ દિશામાં ચોક્કસપણે તપાસ કરવામાં આવશે.